तेने ज लईने जो वात करवामां आवे तो अमदावादनी वात करवामां आवे आंशिक छूटछाटनो आज त्रीजो दिवस छे। सतत त्रीजा दिवसे कया प्रकारनी अहींया परिस्थिति, रविवारना दिवसे खरीदी करवा माटे लोको उमटी पड़ेला जोवा मळ्या। आजनो दिवस रविवारनो दिवस घणा दिवसो बाद छूटछाट आपवामां आवी छे, तेने लईने लाल दरवाजामां पण भीड़ जोवा मळी। भीड़ वधता लारी अने पाथणा बजार बंद करवामां आव्यो छे। कोरोना संक्रमण अटकाववा माटे पोलीसनी खास मोहिम हाथ धरवामां आवी छे, जे अंतर्गत बजारोने फरीथी बंद करी देवामां आव्या छे। मास्क वगर फरनारा लोकोने मास्क वितरण पण करवामां आव्या छे। लोकोने क्यांक ने क्यांक मास्क पहेरवानुं भान पण अहींया भूली गया होय तेवा दृश्यो सर्जाया हता। पोलीस द्वारा मास्क वितरण करवामां आव्युं। संवाददाता विशाल मेहता जोड़ाया छे। विशाल, अमदावादनी जो वात करवामां आवे, सतत त्रीजो दिवसे आंशिक राहतनो शुं कहेशो? चौक्स श्रद्धा जी रीते अत्यारे हाल में आंशिक छूटछाट आपवामां आवी छे। अमदावादना बजारों रविवार ने लईने क्यांक ने क्यांक लोकोनी भीड़ जोवा मळी छे। आप जोई रह्या छो के जे रीते अत्यारे हाल बजारों में पोलीस द्वारा कड़क कार्यवाही चाली रही छे। लोकोने जे भीड़ भेगी थाय छे तेने रोकवा माटे पोलीस सक्रिय कार्यवाही करी रही छे, कारण के क्यांक ने क्यांक हजी पण जनता में जागृति जोवा नथी मळती अने तेनुं ज कारण छे के कोरोनानुं संक्रमण सतत वधी रह्युं छे। पोलीस अने कॉर्पोरेशननी टीम साथे मळी अने जे पथाणावाळा छे अने जे लारीवाळा छे ते लोकोने जो भीड़ भेगी करे छे तो तेमनी सामे कार्यवाही करे छे। आपणी साथे कारंज पुलिस स्टेशनना सीनियर पीआई डीवी तड़वी साहेब जोड़ाया छे। आपणे तेमनी साथे वात करीए के आ बाबते तेमनुं शुं कहेवुं छे? तड़वी साहेब, जे रीते अत्यारे हालमां आजे भीड़ जोवा मळी रही छे, आंशिक छूटछाट सरकारे आपी छे, पण जनतामां जागृति नथी, पोलीस द्वारा शुं कार्यवाही? हा, सरकारश्री द्वारा सवारे 9 वाग्याथी 3 वाग्या सुधीनी जे दुकानदारोने वेचाण करवानी छूटछाट आपेली छे, जेमा जे COVID-19 गाइडलाइन मुजब अमुक जग्याए जे सोशल डिस्टन्स नथी जरवातुं त्यां अमे कारण पोलीस स्टेशन विस्तारना डिस्टाफ सी टीम तेमज अमारे COVID-19 एक SOP द्वारा जे काम करवा माटेनी एक टीम बनावेली छे। टोटल 15-25 जेटला अमारा માણસો સોશિયલ ડિસ્ટન્સની અભાવ લાગે ત્યાં જઈ અને દુકાનદારને સમજાવીએ છીએ, માસ્ક પહેરવા માટેનું અનુકરણ કરી એમને સૂચન આપીએ છીએ, છતાં પણ જો ભીડ ભેગી થતી હોય તો એના વિરુદ્ધમાં અમે કાયદેસરની એપેડમિક એક્ટ મુજબ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ। સર, કેટલીક જગ્યાએ દુકાનોમાં અને પાથરણા માળાઓમાં ભીડ ભેગી થતી હોય છે, આજે સૌથી મોટું છે આજે ભદ્ર બજાર છે, તો ત્યાં ભીડ ભેગી ન થાય તે માટે થઈ અને જે પાથરણા વાળાઓ છે તે લોકો શું કરી રહ્યા છે અને દુકાનમાં આપ શું સૂચના આપી રહ્યા છે? હા, જે પાથરણા બજાર છે જે એ મધનસે એ લોકો વેપારી એસોસિએશન દ્વારા સ્વેચ્છાએ લોકોએ બંધ રાખેલ છે, પરંતુ જે સરકારશ્રી દ્વારા 9-3 દુકાનદારને છૂટ આપેલી છે, જેમાં અહીંયા ગામડાની પબ્લિક મધ્યમ વર્ગની જે હોય છે અહીંયા ખરીદી કરવા માટે આવે છે, જે દુકાનોમાં જે આવશ્યક જે વસ્તુ ખરીદવાની હોય છે એમાં બહારથી જે પબ્લિક આવતી હોય છે જેમાં 4-5 કે વધારે પબ્લિકની ભીડ અમને લાગે છે તો એ લોકોને અમે સમજાવીએ છીએ અને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ। સર, કોર્પોરેશનની ટીમને પણ સાથે રાખવામાં આવી છે, જે લોકો નથી માનતા પાથરણાવાળા અથવા તો જે લોકો ભીડ ભેગી કરશે તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે? ત્યાં સુધી રિટેન કરાય છે? હા, અમે કોર્પોરેશનના જે દબાણ વિભાગ છે એમને પણ અમે જોડે રાખીએ છીએ, જે જગ્યાએ અમુક એવા કાયદાનો ભંગ કરી અને પાથરણા લગાવી દે અથવા તો દુકાનની અંદર કોઈ ભીડ વધુ કરતા હોય તો એ લોકોને અમે એમની જે જે એનો માલ છે એ અમે જપ્ત કરીએ છીએ અને એને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ। સર, છેલ્લો સવાલ જે રીતે અત્યારે હાલમાં સંક્રમણ વધી રહ્યું છે, સરકાર દ્વારા આંશિક છૂટછાટ આપવામાં આવી છે, પણ હજી સુધી કોરોનાની બીજી લહેર ગઈ નથી, તેને રોકવા માટે થઈ અને તમે જનતાને શું અપીલ કરશો? કારણ કે ક્યાંક ને ક્યાંક બેદરકારી તો દેખાઈ જ રહી છે। સરકારશ્રી દ્વારા પગલાં લેવામાં આવે છે અને સરકાર તંત્ર દ્વારા પણ અને પોલીસ તંત્ર દ્વારા પણ જે પણ મહેનત કરે છે અને જે કોરોનાને રોકવા માટે સતત પ્રયત્નશીલ રહે છે, પરંતુ પબ્લિકને પણ એટલી જ એમની જવાબદારી છે કે પોતે સરકારને એમના ગુજરાત સરકારના જે કર્મચારીઓ છે, પોલીસ તંત્રના કર્મચારીઓ છે, તમામને સહયોગ આપે અને પોતે પણ માસ્ક પહેરે અને પોતે સોશિયલ ડિસ્ટન્સ જાળવે, એ જ અમારી અપીલ છે, જેનાથી સહયોગ મળશે તો આવનારી જે દિવસોમાં
जे कोरोना संक्रमण ने आपणे ओछो करी शकीशुं अने हरावी शकीशुं। ચોક્કસથી હતા સારંજ પોલીસ સ્ટેશનના સિનિયર પીઆઈ ડીવી તડવી સાહેબ, કે જેમણે જણાવ્યું કે અત્યારે હાલમાં જે રીતે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે, સરકાર દ્વારા આંશિક છૂટછાટ આપવામાં આવી છે, ત્યારે સમગ્ર જે બજારો છે, જે મોટા બજારો છે, તેની અંદર ભીડ ભેગી ન થાય અને કોરોનાનું સંક્રમણ ફરીથી ન વધે તે માટે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે। પાથરણા અને લારીઓને બંધ કરવામાં આવી છે અને સાથે દુકાનોમાં જ્યાં ભીડ ભેગી થાય છે તે તમામ જગ્યાએ સૂચના આપવામાં આવે છે, જે ન માને તેને દંડ કરવામાં આવે છે અને તેમની મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવે છે। પરંતુ અત્યારે હાલમાં પોલીસ અને પ્રશાસન દ્વારા કોરોના વાયરસના સંક્રમણને પ્રજાની અંદર રોકવા માટે, જનતાને જાગૃત કરવા માટે સક્રિય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। જી વિશાલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર।